Now, I think I should make you all aware of the science of words. मारे तमने क्रियापदनी निशानीओ विषय थोड़ा वधारे फेमिलियर परिचित करवा जोईए, कारण के हूँ थोड़ीक डिफरंट साइंस नो उपयोग करी रह्यो छुं। तो वर्ब्स एनी पांच साइन होय छे, देर आर फाइव साइन्स ऑफ वर्ब। कम हियर साइंस ऑफ वर्ब्स, देर आर फाइव साइन्स। Then steel, that means 2 plus 1. Then comes V, that is bare form or pure form. Then comes even. What I mean by even is past form of a word. This is called even. Bhutkalnu roop kahi rahya chho. Ene even tarike olakhvama aave chhe. Aa universal signs chhe. Hun je upyog kari rahyo chhu. Then comes PD2. What is meant by PD2? It is past participle. तबे जेने भूत क्रुदंत कियो छो, एने हूँ PD2 कहूँ छो. And then comes VI, that is present participle. जेने गुजराती मां वर्तमान क्रुदंत कहेवा मां छो, VI कहेवा मां छो. So the first one is TV, that is infinitive. TV means 2 plus 1. જેમ કે ટુ ગો હોય તો એમાં ટુ આવ્યો અને પછી પાછળ વર્બ આવ્યો, એટલે ટીવી, ટુ ગો, ટુ પ્લે, ટુ સિંગ, ટુ ડ્રિંક, આ બધા ટીવી સ્વરૂપો થયા. સેકન્ડ ઇઝ વી, પ્યોર વર્બ. જેમ કે ટુ ગો હોય તો ગો થાય, ટુ પ્લે હોય તો પ્લે થાય, આગળનું ટુ નહીં લખવાનું, માત્ર વર્બ લખવાનું. થર્ડ વન ઇઝ ઇડી વર્બ, મોનુમેન્ટ થાય, પ્લેનું પ્લે થાય, વોક હોય તો વોક થાય. એન્ડ ધેન ફોર્થ વન ઇઝ ઇડી ટુ, પાસ્ટ પાર્ટિસિપલ ભૂત કૃદંત, હું એને ઇડી ટુ કહેવાનો છું. ગો હોય તો એનું ગોન થાય, રીડ હોય તો રેડ થાય. સ્પેલિંગ એકનું એક જ છે, આર ઈ એડી, બોલાય રેડ. પછી જમ્પ હોય તો જમ્પ થાય, જમ્પની પાછળ ઇડી, એનું ઇડી ફોર્મ થયું, ઇડી ટુ ફોર્મ થયું. ત્યાર પછી આ છે પાંચમું VIG, ક્રિયાપદની પાછળ આઈજી લગાડવાનું છે. વી યુઝ ધીસ ફોર્મ ઇન કન્ટિન્યુઅસ ટેન્સીસ. That means present participle, vartman krutak. For example, if it is go, then it is going. If it is take, then it is taking. Walk, walking. So these are the forms. And I have written some examples here. Check from here. TV means infinity, 2 plus 1. If it is to go, what is the pure form? It is go. Pure or root, that is V form, V. Idiom is past form, it is went. ED2 is past participle, it is gone. VIND, it is present participle, it is going. In the same way, if it is to walk, it is walk here, walked, walked, and walking. If it is stop, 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 patako. It is stop here, V, stopped, stopped, and comes fifth form, VIND, stopping. If it is to, STOP, stop, zoom, niche look. It is to here, stopped, stopped, and stooping. If it is to cry, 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 and cry. If it is to love, love, loved, loved, and love. Now, we have to keep certain things in our mind. કેટલીક બાબતો આજે સ્વરૂપોને આપણે રૂપ લખીએ છીએ, થોડીક બાબતો આપણે આપણા દિમાગમાં રાખવાની છે. ફોર એક્ઝામ્પલ, ડબલિંગ ઓફ અ કોન્સોનન્ટ. કોન્સોનન્ટનો મતલબ થાય વ્યંજન. વ્યંજન જે છેલ્લો હોય ત્યારે ક્યારેક એનું ડબલિંગ થાય છે, ક્યારેક નથી થતું. એક્ઝામ્પલ સી, STOP, સ્ટોપ. યુ નો દેર આર ફાઈવ વોવેલ સાઉન્ડ્સ, એ, ઈ, I, O, E. These are vowels. Ana sivai na je baki na che, the rest of the alphabet, it falls into the category of consonants. Ene badane vyanjan kevay, aa panch che swar che. Have chello ek consonant hoy, eni agar ek j swar vowel hoy, to ema tame ed ke ing lagavo,
तो जो छेलो भी कॉन्सोनेंट हो ने तो डबलिंग थाय छे सी एस टी ओ पी पी इज कॉन्सोनेंट इट इज सिंगल એની આગળ સિંગલ વોવેલ સાઉન્ડ છે એટલે તમારે ઈડી કા એન્જિન કરો ત્યારે ડબલ કરવું પડે એસ ટી ઓ ડબલ પી ઈડી એસ ટી ઓ ડબલ પી આઈ એન જી સો ધીસ ઇઝ ધ રૂલ ઓફ ડબલિંગ ધ કોન્સોનન્ટ સાઉન્ડ આ સ્પેલિંગ તમે જુઓ એસ ટી ડબલ ઓ પી હવે આમાં ઈડી કે આઈ એન જી કરીશ ને તો અહીંયા ડબલિંગ કોન્સોનન્ટ નું Why it is not happening? Because in the last you have one consonant, but before it there are two vowels. Now here what was happening? અહીંયા એક જ વ્યંજન હતો એની આગળ એક જ સ્વર છે અહીંયા એક વ્યંજન છે પણ એની આગળ બે સ્વર છે એક જ સ્વર હોવો જોઈએ એક હોય તો ડબલિંગ થાય આમાં ડબલિંગ નહીં થાય આમાં સિમ્પલી યુ હેવ ટુ રાઇટ પી ડી એન્ડ એસ ટી ડબલ ઓ પી આઈ એન જી સો વોટ ઇઝ ધ રૂલ of doubling a consonant last in the last place there should be only one consonant and before it immediately before it there should be only one vowel in that case only while you are applying ing or ed the last consonant will be doubled agar gujarati ma kahu chu swar ni hello je spelling che varn no eni chelle ek vyanjan hovo joye ek j eni agar ek j swar hovo joye હવે આની પાછળ તમે ઈડી કાઇન્જર કરો એટલે જે છેલ્લો વ્યંજન હતો એ ડબલ કરવો પડે ધેર આર બે એક્ઝામ્પલ્સ બે સ્વર હોય તો આ ડબલિંગનો નિયમ લાગુ પડતો નથી ધેર આર ટુ વોવેલ્સ ધેન ધીસ રૂલ વિલ નોટ બી એપ્લિકેબલ આઈધર ઇન ઈડી ઓર ઇન આઈએન્ડ ધ સેકન્ડ વન ઇઝ સપોઝ ધેર ઇઝ સિંગલ ઈ એક જ ઈ હોય એટ ધ એન્ડ ઓફ ધ વર્બ ધેન Suppose you want to apply ing or you want to apply ed then the last e will be eliminated એને તમારે નાબૂદ કરવો પડે શું કરી રહ્યો છો આ તમે સ્પેલિંગ જુઓ l i a e last જે છે એ એક જ e છે now suppose you want to apply ing or ed you know what you should do l i a e આ e જે છે એને કાઢી નાખો and then you can put ing or it is e then at the time of applying ing or ed the last e will be eliminated એટલે તમારે નાબૂદ કરી દેવું પડશે but see this spelling last one is e but it is not single there are double e so you don't have to do anything you can just apply ing it is same ed તો અમારે લાગતું નથી past form કરવા માટે then you have to write s a w so So it is irregular one. So what is the second rule? If there is only single e at the last place of a verb, and you want to apply ing or ed, then that last single e should be eliminated. Then you have to put ing or ed. Verb ni chelle ek j e aavto hoy, ane tamare ing કે ઈડી લગાડવાનું છે ત્યારે છેલ્લો ઈ છે કાઢી નાખવાનો પછી આઈ છે કે ઈડી લગાડવું ધ થર્ડ વન ઇટ ઇઝ ઓનલી ફોર ઈડી સફિક્સ સમટાઇમ્સ વોટ ઇઝ હેપનિંગ વાય બીકમ્સ આર સી સી આર વાય લાસ્ટ પ્લેસમાં વાય હોવો જોઈએ એની આગળ કોન્સોનન્ટ હોવો જોઈએ સ્વર નહીં વ્યંજન હોવું જોઈએ તો ઈડી લગાડતી વખતે તમારે વાય નો આઈ કરી દેવાનો દેટ ઇઝ સી આર આઈ ઈડી પણ આઈએનજી માં વાય નો આઈ કરવાનો રહેતો નથી માત્ર ઈડી માં જ આ નિયમ લાગે છે તમે આઈએનજી કરવા જાવ તો સી આર વાય આઈએનજી આ સી આર વાય આઈએનજી થાય છે એમાં વાય નો આઈ કરવાનો નથી દેટ મીન્સ ધીસ થર્ડ રૂલ ઇઝ ફોર ઈડી ઓનલી ઇટ ડઝ નોટ એપ્લાય ફોર આઈએનજી આજુ છેલ્લે વાય છે અશું કરશે એમાં ઈડી લગાડતી વખતે સીઆર વાય બીકમ્સ આઈ એમ ઈડી સીઆર વાય આઈ એન જી સો વોટ ધ થર્ડ પોઈન્ટ વોટ ઇઝ ધ થર્ડ રૂલ ઇફ ધેર ઇઝ ઓનલી સિંગલ વાય એન્ડ ઇટ ઇઝ પ્રોસીડેડ બાય અ કોન્સોનન્ટ ધેન વેન યુ એપ્લાય ઈડી ધેટ વાય શુડ બી કન્વર્ટેડ ઇન ટુ આઈ ધેન પુટ ઈડી
But in ing, you don't have to do anything. Let y be there and just put ing. So these are the rules of spelling and these are the signs. So I told you there are five signs of word. TV, that is 2 plus 1. Then comes V, that is where form. Then comes ed1. Ed1 means past form. Then comes E2, that is past participle. And then comes VID, that is for present participle. So in the last lecture, we saw that tense is the time of an action. And I discussed what is simple past tense. As I told you, simple past tense is the last point of an action that happened in past. I told you that this is past for me. I am standing at the present point and this portion is future for me. I have lived this portion, I am living this portion and I am going to live this portion. So this is past, I am standing at the present point and this is future. મેં તમને એવું કીધેલું છે કે કાળ એટલે ઘટનાનો સમય. ટેન્સ ઇઝ ધ ટાઈમ ઓફ એન એક્શન. આ બધું આપણે જીવીને આવ્યા અને આ ભૂતકાળ થયો. હું અત્યારે વર્તમાન બિંદુ ઉપર ઊભો છું અને આ ઘટનામાં આપણે જીવવાના છીએ. આપણા માટે ભવિષ્યકાળ થયો. અને મેં તમને સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે શું એ કીધેલું કે આ બાજુનો ભૂતકાળ છે. આ ઘટના ભૂતકાળમાં અહીંથી શરૂ થઈ પૂરી થઈ ગઈ તો ધીસ ઇઝ ધ લાસ્ટ પોઈન્ટ. ભૂતકાળમાં બનેલી ઘટનાનો અંતિમ બિંદુ આપણે એને સાદો ભૂતકાળ સિમ્પલ પાસ્ટ કહીએ છીએ. ધ લાસ્ટ પોઈન્ટ ઓફ એન એક્શન ધેટ હેપન્ડ ઇન પાસ્ટ. અહીં સુધી આપણે હતા. અગેન ફોર ધ સેક ઓફ રિવિઝન આઈ હેવ રિટન સમથિંગ હિયર. સી ધીસ ઇઝ પ્રેઝન્ટ. ધીસ સાઇન ઓફ અ પર્સન ઇઝ પ્રેઝન્ટ. ઇટ ઇઝ ઓલવેઝ પ્રેઝન્ટ. ધીસ ઇઝ પાસ્ટ. ધીસ ઇઝ ગોઈંગ ટુ બી યોર ફ્યુચર. સમથિંગ સ્ટાર્ટેડ હેપનિંગ એટ પોઈન્ટ એ ઇન પાસ્ટ. And that action was finished at point B. ભૂતકાળમાં A બિંદુ પર એક ઘટના શરૂ થઈ, B બિંદુ પર એક ઘટના પૂરી થઈ. સો ધીસ ઇઝ ધ ડ્યુરેશન ઓફ એન એક્શન. આ ઘટના A બિંદુએ શરૂ થઈ, B બિંદુએ પૂરી થઈ ગઈ. આ ભૂતકાળમાં આટલો ગાળો હતો કે આમાં એ ઘટના બન્યા કરતી. તો આજે B બિંદુ જે છે ને એને સાદું ભૂતકાળ કહેવાય. ઇટ ઇઝ લાસ્ટ પોઈન્ટ ઓફ એન એક્શન. એક્શન એટલે ઘટના, કોઈ ક્રિયા. તો ક્રિયાનું જે અંતિમ બિંદુ છે ઇટ ઇઝ ફોર સિમ્પલ પાસ્ટ ટેન્સ. એને સાદો ભૂતકાળ કહેવાય. બે એક્ઝામ્પલ મેં લખેલા છે. આઈ વોચ ટીવી. દેટ મીન્સ આઈ એમ ટોકિંગ અબાઉટ પોઈન્ટ બી. આઈ પ્લેડ ક્રિકેટ. દેટ મીન્સ આઈ એમ ટોકિંગ અબાઉટ પોઈન્ટ બી. મેં ટીવી જોયું. જોવાની ઘટના બી બિંદુ ઉપર પૂરી થઈ ગઈ. આઈ એમ ઇન્ટરેસ્ટેડ ઓર આઈ એમ વિલિંગ ટુ ડિસ્ક્રાઇબ દેટ પોઈન્ટ ઓફ વ્યૂ. હું ઘટનાનું માત્ર અંતિમ બિંદુ દર્શાવવા જ માંગુ છું. એટલે એને સાદો ભૂતકાળ કહેવાય. ઘટનાનું અંતિમ બિંદુ, ભૂતકાળમાં બનેલી ઘટનાનું અંતિમ બિંદુ એ સાદો ભૂતકાળ. પહેલી મેં ટીવી જોયું, પહેલી મેં ટીવી જોવાનું શરૂ કર્યું એ બિંદુની વાત નથી કરતો. ધારો કે મેં 8 વાગે ટીવી જોવાનું શરૂ કર્યું, 9 વાગે ટીવી જોવાનું મેં પૂરું કર્યું તો હું 9 વાગ્યાના બિંદુની જ વાત કરી રહ્યો છું. દેટ ઇઝ સિમ્પલ પાસ્ટ ટેન્સ. હું 8 વાગ્યાના બિંદુની વાત નથી કરતો, 8:30ના બિંદુની વાત પણ નથી કરતો અને 9 વાગ્યામાં 5 મિનિટની વાર હતી એ બિંદુની પણ વાત નથી કરતો. હું માત્ર 9 વાગ્યાના બિંદુની જ વાત કરું છું. દેટ ઇઝ સિમ્પલ પાસ્ટ ટેન્સ. વેન આઈ સે આઈ પ્લે ક્રિકેટ, suppose I started playing cricket at 5 in the evening. So I am not talking about that point of 5 o'clock. And suppose I completed playing cricket at 6:30. So I want to say that I played cricket means I am talking about point B when I completed playing cricket of 6:30 point I am talking about. તો 5 વાગે મેં ક્રિકેટ રમવાનું શરૂ કર્યું, 6:30 મેં ક્રિકેટ રમવાનું પૂરું કર્યું. હું 5 વાગ્યાના બિંદુની વાત નથી કરતો, હું 6 વાગ્યાના બિંદુની વાત નથી કરતો, માત્ર 6:30 વાગ્યાના બિંદુની જ વાત કરું છું. દેટ ઇઝ સિમ્પલ પાસ્ટ ટેન્સ. નાઉ સી ધીસ ઇઝ પ્રેઝન્ટ. નાઉ વી આર હિયર ઇન ધ પોર્શન ઓફ ફ્યુચર. સપોઝ ટુમોરો એટ 5 યુ વિલ સ્ટાર્ટ પ્લેઇંગ ક્રિકેટ. આવતીકાલે 5 વાગે તમે ક્રિકેટ રમવાનું શરૂ કરશો. અને ધારો કે તમે 6 વાગ્યા સુધી તમે ક્રિકેટ રમશો. આ 6 વાગ્યાનો બિંદુ છે. હું આને બિંદુ કે બિંદુ આને હું બિંદુ કે કહું. વોટ આઈ વોન્ટ ટુ સે, ટુમોરો યુ વિલ સ્ટાર્ટ પ્લેઇંગ ક્રિકેટ એટ 5 ઇન ધ ઇવનિંગ. And you will stop playing cricket at 6 in the evening. So, point A is your starting point. Point B is your ending point.
something is going to happen in future. Now this line segment AB, line segment means rekhakhand. आ रेखाखंड AB માં તમારી ક્રિકેટ રમવાની ઘટના ચાલુ હતી. Now if I am talking about point A, do you know how will I describe point A? I will describe point A as I shall play cricket. Now you must record the point. This is simple future tense. હું ક્રિકેટ રમીશ. હું ક્રિકેટ રમીશ. હવે તમે આ વાક્યને ધ્યાનથી વિચારો, હું ક્રિકેટ રમીશ. તમને બરાબર કન્વિન્સ થશે, સમજાશે કે તમે જે ઘટના ભવિષ્યમાં બનવાની છે એના સ્ટાર્ટિંગ પોઈન્ટની વાત કરી રહ્યા છો. તમે વચ્ચેના પોઈન્ટની પણ વાત નથી કરી રહ્યા અને ઘટના પૂરી થશે એ પોઈન્ટની પણ તમે વાત નથી કરી રહ્યા. You are only talking about the beginning point of an action that is going to happen in future. You are only interested in the starting point of an action that is going to happen in future. ભવિષ્યમાં જે ઘટના બનવાની છે એના પ્રારંભના બિંદુની તો તમે વાત કરી રહ્યા છો. That is simple future tense. એટલે ગુજરાતીમાં સાદો ભવિષ્યકાળ કહેવાય છે. તમે શું જોયું? હું પ્રેઝન્ટ પોઈન્ટ ઉપર ઉભેલો છું. આ ઘટના અહીંયા શરૂ થઈ અહીંયા પૂરી થઈ. આ જે લાસ્ટ પોઈન્ટ છે ને સિમ્પલ પાસ્ટ ટેન્સ છે. આ ઘટના અહીંયા શરૂ થશે અહીંયા પૂરી થશે. જેનું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે ને એ સિમ્પલ ફ્યુચર ટેન્સ છે, સાદું ભવિષ્યકાળ. આ ચેક કરો, હું ક્રિકેટ રમ્યો. આ ચેક કરો, હું ક્રિકેટ રમીશ. હું ક્રિકેટ રમ્યો સાદું ભૂતકાળ. ભૂતકાળમાં બનેલી ઘટનાનું અંતિમ બિંદુ હું ક્રિકેટ રમીશ, સાદો ભવિષ્યકાળ. ભવિષ્યમાં બનનારી ઘટનાનું પ્રારંભ બિંદુ. નાઉ લેટ મી એક્સપ્લેન ઇન ઇંગ્લિશ સો ધેટ ઇંગ્લિશ મીડિયમ સ્ટુડન્ટ્સ કેન અન્ડરસ્ટેન્ડ ઇટ બેટર. ધીસ પોર્શન ઇઝ પાસ્ટ ફોર મી. સમથિંગ સ્ટાર્ટેડ હેપનિંગ એટ પોઈન્ટ એ. ધીસ ઇઝ પોઈન્ટ બી. સપોઝ આઈ સ્ટાર્ટેડ પ્લેઇંગ ક્રિકેટ એટ પોઈન્ટ એ એન્ડ આઈ કમ્પ્લીટેડ પ્લેઇંગ ક્રિકેટ એટ પોઈન્ટ બી. Then the last point of an action that happened in past is simple past tense. That means I played cricket. This is simple past. This portion is future. Something will happen tomorrow. At 5, you will start playing cricket. At 6, you will complete. You will stop playing cricket. Now see, this is the first point of an action that is going to happen in future. This is simple future tense. I shall play cricket. When I say I shall play cricket, I mean I will start that action in future. So the starting point of an action that is going to happen in future is simple future tense. What is simple past? The last point of an action that happened in past is called simple past tense. So what is simple future tense? Simple future tense is the starting point of an action that will happen in future. સાદો ભવિષ્યકાળ એટલે શું? ભવિષ્યમાં બનનારી ઘટનાનું પ્રારંભનું બિંદુ. સાદો ભૂતકાળ એટલે શું? ભૂતકાળમાં બનેલી ઘટનાનો અંતિમ બિંદુ. સાદો ભવિષ્યકાળ એટલે શું? ભવિષ્યમાં બનનારી ઘટનાનો પ્રારંભનો બિંદુ. સાદો ભૂતકાળ એટલે ભૂતકાળમાં બનેલી ઘટનાનો અંતિમ બિંદુ. સાદો ભવિષ્યકાળ એટલે ભવિષ્યમાં બનનારી ઘટનાનો પ્રારંભ બિંદુ. સો વોટ ઇઝ સિમ્પલ પાસ્ટ ટેન્સ? ધ લાસ્ટ પોઈન્ટ ઓફ એન એક્શન ધેટ હેપન્ડ ઇન પાસ્ટ. વોટ ઇઝ સિમ્પલ ફ્યુચર ટેન્સ? ધ સ્ટાર્ટિંગ પોઈન્ટ ઓફ એન એક્શન ધેટ વિલ હેપન ઇન ફ્યુચર. Again, what is simple past tense? The last point of an action that happened in past is called simple past tense. What is simple future tense? The starting point of an action that will happen in future. Now see, I shall play cricket. હું ક્રિકેટ રમીશ. આ જે છે ઉદાહરણ છે શું છે? સિમ્પલ ફ્યુચર ટેન્સ સાદા ભવિષ્યકાળ. ઇન એક્ટિવ વોટ ઇઝ ધ ફોર્મેશન? વોટ ઇઝ ધ ફોર્મ્યુલા? Subject is followed by shall or will, and then you have to put verb. That is pure form. See, this is I is subject. It is followed by shall. It is followed by verb. Pure. So this is simple future tense. હું ક્રિકેટ રમીશ. This is the example. હવે મારે એવું કેવું હોય કે હું આવતીકાલે એક વાર્તા વાંચીશ તો મારે શું કેવું જોઈએ? I shall
read a story tomorrow. Now you might have understood. धारो कि हूँ 5 वागे वाँचवानो शुरू करवानो छूं, तो I am interested in point A, beginning point, starting point. तो I छे ये subject છે, it is followed by shall or will. मैं तुमने अगाउ कहेलुं छे के I अने V पोतानी अने shall be, बाकी बधे will आवे. अने then comes it is pure verb, V. So I shall read the story tomorrow, आवતીકાલે વાર્તા વાંચીશ. મારે એમ કેવું હોય, બાળકો ફ્રૂટ્સ ફળ ખાશે, તમારે શું કરવું જોઈએ? ચિલ્ડ્રન વિલ ઈટ ફ્રૂટ્સ, બાળકો ફળો ખાશે. સો ધીસ ઇઝ સબ્જેક્ટ, ઇટ ઇઝ ફોલોડ બાય શેલ ઓર વિલ એન્ડ ધેન કમ્સ પ્યોર વર્બ. ધીસ ઇઝ ધીસ ઓબ્જેક્ટ, સબ્જેક્ટ શેલ વિલ વર્બ, સબ્જેક્ટ શેલ ઓર વિલ and then comes pure. This is the passive formula. What is the passive formula? It is object. It is followed by shall be or will be. These are the forms of future form of to be. And then comes predicative, that is past participle. Suppose I want to write this sentence in passive voice. I shall play cricket. I is subject, shall, and then comes verb, and this is object. The object should be placed first, cricket. Now I have to write here will, because shall comes with I and V. Cricket will be object, shall be or will be, but since it is not I here, I was here, so I have written shall. This is cricket, it. It takes will be. And then comes irritu, here becomes play. And suppose you want to write by V, then you can write, or it is not needed. Cricket will be play. By. I shall read a story tomorrow. I shall read a story tomorrow. I is subject, shall or will, verb, this is object. Object, that means a story should be written. A story shall be or will be. A story will be read by me and then comes tomorrow. So, I say subject. પછી શેલ આવેલું છે, શેલ કે વિલમાંથી શેલ આવેલું છે, પછી વર્બ, વર્બ એ શું છે? ટી. હવે આપણે પેસિવ ફોર્મમાં જવું છે, એટલે સૌથી પહેલા ઓબ્જેક્ટને આપણે ઉમેરી દેવાનું છે. સ્ટોરી એ ઓબ્જેક્ટ છે, એટલે પહેલા લઈ લેવાનું સ્ટોરી. શેલ બી ઓર વિલ બી, એમાંથી કોણ આવશે? વિલ બી. અને ઈડી ટુ ઈનનું રેડ થાય છે બાય ધ સબ્જેક્ટ. સી, આઈ એમ નોટ ટીચિંગ યુ એક્ટિવ એન્ડ પેસિવ. હું અત્યારે તમને એક્ટિવ પેસિવ નથી શીખવી રહ્યો, હું તમને માત્ર એ કહું છું કે આ વાક્ય રચના કેવી રીતે જોવા મળે. હું એક્ટિવ પેસિવ નથી શીખવતો, એટલે આ એક્ટિવમાંથી પેસિવ હું કેવી રીતે કર્યો છું એ ન સમજાતું હોય અત્યારે કોઈ જરૂરિયાત નથી. હું માત્ર તમને ઉદાહરણ આપી રહ્યો છું કે આમાં આ પહેલાં આવે છે, એના પછી આવે છે, આના પછી આવે છે. ચિલ્ડ્રન વિલ ઈટ ફ્રૂટ્સ, જો આ એક્ટિવ હોય છે ચિલ્ડ્રન, પછી શેર તો એમાંથી અહીંયા વિલ આવેલું છે, અને પછી વર્બ આ ઈટ. ફ્રૂટ્સ એ ઓબ્જેક્ટ છે, તો આ પેસિવમાં શું કરવાનું? પહેલા ફ્રૂટ્સ લખવાનું છે, ફ્રૂટ્સ. હવે શેલ બી અથવા વિલ બી માંથી વિલ બી આવશે, ફ્રૂટ્સ વિલ બી ઈટન બાય ચિલ્ડ્રન. આપણો અત્યારનો મેઇન પર્પઝ એ છે કે અત્યારે તમે ટેન્સના ઉપયોગથી માહિતીગાર બનો. ટુડેઝ માય પોઈન્ટ ઇઝ વોટ ઇઝ ધ કરેક્ટ યુઝ of tenses. So I have completed two tenses now. The first one is simple past. Second one is simple future. Now with me, this is my present point. I am standing at the present point. This portion is past. What is this portion? Future. This is the action. In past, started, ended. What is the tense? It is simple past. This portion is future. Action will start here, action will end here. Okay. What is the tense? This point? Simple future. You need not explain in words
But you should be able to identify the meaning what I am telling you. कोई तमने व्याख्या नहीं पूछवानो सिंपल पास्ट की व्याख्या શું છે સિમ્પલ ફ્યુચર की व्याख्या શું છે સાદા ભૂતકાળ की व्याख्या શું છે સાદા ભવિષ્યકાળ की व्याख्या શું છે પણ ઇટ શુડ બી ઇન યોર માઇન્ડ મનમાં એ રાખવાનું છે ભૂતકાળમાં બનેલી ઘટનાનો અંતિમ બિંદુ એને સાદો ભૂતકાળ કહેવાય ભવિષ્યમાં બનનારી ઘટનાનો પ્રારંભનો બિંદુ એને સાદો ભવિષ્યકાળ કહેવાય આ યાદ રાખવાનું છે હવે તમે જ્યારે પણ સાદા ભૂતકાળનો ઉપયોગ કરવા માંગતા હો ત્યારે તમને ખ્યાલ હોવો જોઈએ કે ભૂતકાળમાં એક ઘટના પહેલા તો પૂરી થઈ ગઈ હોય છે અને આના લાસ્ટ પોઈન્ટની તમે જ્યારે વાત કરતા હો ને ત્યારે તમારે સાદો ભૂતકાળ લખવાનો છે અથવા તેને બોલવા મૂકવાનો છે દાખલા તરીકે તમે કોઈ એક પિક્ચર જોયું તમે મૂવી જોઈ તો તમે શું કહેશો આઈ વોચ્ડ અ મૂવી આવતીકાલે તમે પિક્ચર જોવાના છો તો તમે શું કહેશો આઈ શેલ વોચ અ મૂવી આઈ શેલ વોચ અ મૂવી મારો મિત્ર મને મદદ કરશે કેવી રીતે લખાય માય ફ્રેન્ડ વિલ હેલ્પ મી મારો મિત્ર મને મદદ કરશે હું એક વાર્તા લખીશ કેવી રીતે બોલાય આઈ શેલ રાઇટ અ સ્ટોરી હું રસોઈ બનાવીશ કેવી રીતે બોલાય આઈ શેલ કુક ફૂડ અને તમારો પાસ્ટમાં મૂક્યો તો તમે શું બોલવાના હતા હું ક્રિકેટ રમ્યો આઈ પ્લેડ ક્રિકેટ સબ્જેક્ટ પ્લસ ઇડી લેટ મી ટેલ યુ વિથ સિમ્પલ પાસ્ટ વોટ યુ શુડ રાઇટ સબ્જેક્ટ પ્લસ ઇડી હું ક્રિકેટ રમ્યો આઈ પ્લેડ ક્રિકેટ પણ ભવિષ્ય છે તો શું થશે આઈ શેલ પ્લે ક્રિકેટ આમાં થાય છે કે મેં વાર ગઈ હું આવતીકાલે વાર્તા વાંચીશ તમારી ઉપયોગ ગઈકાલે વાર્તા વાંચી તો તમારે શું કહેવું પડશે સબ્જેક્ટ આઈ રેડ અ સ્ટોરી યસ્ટરડે અહીંયા વાક્ય લખેલું છે કે ચિલ્ડ્રન વિલ ઈટ ફ્રૂટ્સ બાળકો ફ્રૂટ્સ ખાશે પણ તમારે એમ કહેવું કે બાળકોએ ફ્રૂટ ખાધા લાસ્ટ પોઈન્ટ તો તમે શું કહેશો ચિલ્ડ્રન એટ ફ્રૂટ્સ સબ્જેક્ટ ઇડિયન પ્લે રે એટ બાકી નું બાબુ વધારે ના શબ્દો છે લાસ્ટ ભૂતકાળમાં બનેલી ઘટનાનું અંતિમ બિંદુ સાદો ભૂતકાળ ભવિષ્યમાં બનનારી ઘટનાનું પ્રારંભનું બિંદુ સાદો ભવિષ્યકાળ પ્રીવિયસ મીટિંગ સ્ટુડન્ટ્સ ધ લાસ્ટ પોઈન્ટ ઓફ એન એક્શન ધેટ હેપન્ડ ઇન પાસ્ટ ધ સ્ટાર્ટિંગ પોઈન્ટ ઓફ એન એક્શન ધેટ વિલ હેપન ઇન ફ્યુચર Simple future, simple past. Come on, I will not speak anything. Just name the tense. Simple future.